Maybe
ધીમે રાખેલો છે. હવે મેં તમને જો તો બે ના છેદ સરખા છે અને આના છેદમાં ચાર છે અને આના છેદમાં એક છે. મીન્સ છેદ કેવા છે? અલગ અલગ. એટલે સૌપ્રથમ આપણે શું લઈ લઈશું તો કે લસાઅ. તો અહીંયા 3 ગુણ્યા 4 બરાબર, એટલે 1 પર 3 છે એટલે આપણે 1 2 વાર 3 છે 1 વાર લખું તો પણ ચાલશે. તો 3 ને 3 વડે ભાગો 1. 4 છે એને અહીંયા આપણે 2 વડે ભાગીશું એનો જવાબ કેટલો આવશે? તો કે 2 ફરી પાછું કરી નાખીએ આપણે એનો લસાઅ અહીંયા 3 અને 4 2 વાર લઈ લઈએ આપણે. તો 3 ને 3 વડે ભાગશું તો કેટલા આવશે? 1 4 એમ. એના પછી 4 છે 2 વડે ભાગશું તો કેટલા આવશે? 2. ફરી પાછા 2 છે એને 2 વડે ભાગશું તો કેટલા આવશે? તો કે 1. એટલે કે 3 ગુણ્યા 2 ગુણ્યા 2 બરાબર કેટલા થશે? 12. કારણ કે 3 2 6 ને 6 2 12. લસાઅ કેટલો મળ્યો આપણે? 12. તો અહીંયા 4 છે તો આખા સ્ટેપ ને કેટલા વડે ગુણવા પડે? 3 વડે. 3 હોય તો કેટલા વડે ગુણવા પડે? 4. 3 હોય તો 4 અને 1 હોય એટલે કેટલા વડે ગુણીએ તો 12 થાય? તો કે 12 વડે. હવે અહીંયા જે પેલી સંખ્યા છે એને આખા કેટલા વડે આપણે ગુણીને છે? કૌંસ વડે, એટલે શું આપણે ગુણાકાર છે એ આપણે ભેગો ન થાય. તો અહીંયા આખા સ્ટેપ ને અહીંયા 3 વડે ગુણ્યા, અહીંયા નીચે પણ 12 વડે ગુણ્યા. બીજો જે સ્ટેપ છે એને મેં કૌંસ વડે લીધો કારણ કે આગળની નિશાની માઇનસ હોય તો કૌંસ ખુલે ત્યારે અંદરની પર ફરી નિશાની જશે. તો અહીંયા છે એને કેટલા વડે ગણવાના છે? ઉપર નીચે 4 વડે. અહીંયા છે 2 ના છેદમાં 3 એટલે ઉપર નીચે કેટલા વડે ગણશું? 4. અને t ના છેદમાં 1 છે એટલે ઉપર નીચે કેટલા વડે ગણશું? તો કે 12. તો અહીંયા 3 3 9 t 2 3 6 4 3 12 માઇનસ 4 2 8 3 4 12 એ કૌંસમાં લખ્યા અને 3 4 નીચે 12 2 4 8 3 4 12 માઇનસ 12 ગુણ્યા t એટલે 12 t 12 2 12. હવે જોવાના કે છેદ સરખા હોય તો છેદ નીકળી જાય એટલે આપણી પાસે ખાલી એક જ છે લાઈન વધે એટલે પછી આપણે પ્રોબ્લેમ થાય નહીં, તો કે સરળતા રહે. હવે અહીંયા છે 9 t માઇનસ 6 માઇનસ 8 t. હવે જોવાની આગળની નિશાની માઇનસ છે અને જો અંદરની પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય. આપણે કેવી છે પ્લસ કેવી થઈ જશે? માઇનસ બરાબર. પછી નું ભાગ છે એ ખોલો છે એની નિશાની બદલશે નહીં બરાબર. 8 માઇનસ 12 t. હવે 9 t ને એટલે લેવા દીધા, 8 t છે એ પણ એમને તો માઇનસ 12 t લેવા છે સામે માઇનસ આ બાજુ આવશે તો 10. પછી 8 છે એમને લેવા દીધા, 6 છે માઇનસ છે પ્લસ થશે, 12 માઇનસ છે પ્લસ થશે. તો અહીંયા 12 છે એમાં તમે 9 નાખો 21 થશે, એમાંથી તમે 8 છે એ બાદ કરો 13 t. અથવા તો 9 માં 8 બાદ કરી અને 1 વધી 12 નો ઉમેરો તો 13 થી થાય. હવે અહીંયા બધો સરવાળો 12 ને 8 20 20 ને 6 26. હવે 13 ના છેદ ને આકારમાં સામે આવે તો ભાગાકાર 13 2 26 13 ઉડી જાય નીચે કેટલા આવી ગયા? 2 બરાબર. એના પછી ચોથો સમ જોઈએ x ના x માઇનસ 5 છેદમાં 3 x માઇનસ 3 છેદમાં 5. હવે અહીંયા શું કરવાનું? તો કે 3 અને 5 બંને રકમ કેવી છે? અલગ અલગ. જ્યારે બંને રકમ અલગ અલગ હોય ત્યારે લસાઅ લેવા માટે સરળતા રહે. એટલે શું કરવાનું? કઈ સંખ્યાનો ગુણાકાર કરી નાખવાનો અને જે જવાબ આવે એ આપણે લસાઅ મળે. તો અહીંયા 3 ગુણ્યા 5 એટલે લસાઅ કેટલો થાય? 15. તો 3 હોય તો કેટલા વડે ગુણીએ તો 15 થાય? 5. અને 5 હોય તો કેટલા વડે ગુણવા પડે? તો કે 3 વડે. એટલે આપણે 15 મળી જાય. તો પહેલું જે સ્ટેપ આખો લખી અને ઉપર નીચે કેટલા વડે ગુણ્યા? 5. બીજો આખો સ્ટેપ લખી ઉપર નીચે કેટલા વડે ગુણ્યા? 3. તો અહીંયા ગુણાકાર કરીએ 5 3 સોરી 5 ગુણ્યા 1 એટલે 5 x પછી પછી 25 3 5 15 3 ગુણ્યા 1 એટલે 3 x 3 9 3 5 15 છેદ સરખા હોય તો કેવા થશે? ડી જાય 5 x માઇનસ 25 બરાબર 3 x માઇનસ 9. હવે 3 x કેવા છે? પ્લસ. સામે આવે તો માઇનસ. 25 કેવા છે? માઇનસ. સામે જાય તો પ્લસ. તો 5 x માંથી 3 x છે તો કેટલા વધશે? 2 x. અને 25 માંથી તમે 9 બાદ કરશો તો 16. કેવો સરળ થાય બેનો ગુણાકાર. બગડો ક્યાં જશે? ભાગાકાર.
बराबर आपने के क्या पड़ से आ तो आज ने आपने एक बे त्रण सम करावेला छे जे त्रणे त्रण सम छे એટલે મારી સાથે ગણવાના છે ગણશો તો જ પ્રેક્ટિસ થશે બાકી છેદ છે એ તમને ખબર પડશે નહીં અને લસાઅ પણ લેવો જરૂરી છે।